આ છે મુન્નાભાઈ, કરોડો મિલકતનો માલિક, અને આ છે તેનો ભાઈ દિલ્લો. બેમાનીના ધંધામાં થોડી ઘણી મેં તમને પેલી વાત કરી હતી કે જો ના હોય ને તો પછી આવું આપણા બેની ખૂબ જમશે. પેલો રોબિન છે ને એક નંબરનો ફ્રોડ માણસ છે જે તમને પાયમાલ કરવા આવ્યો છે. એના ભાઈબંધ રવિનો બદલો લેવા આવ્યો છે તમારી જોડે. જો કોઈ તમને મળવા આવે ડીલ ઘણી મોટી છે પણ એની પહેલા આપણા બંનેનો એકબીજા પર વિશ્વાસ હોવો જરૂરી છે. 1 બિલિયન એટલે કે 100 કરોડ. તમારા કારખાનામાં જે પ્રોડક્ટ રેડી થાય છે એનો તમને 100 કરોડનો ઓર્ડર મળ્યો છે. પણ ડીલરની એક શરત છે, એનું જે રો મટીરિયલ છે એ ડીલર કે ત્યાંથી આપણે લેવું પડશે. તો ડીલ ડન રાખીએ. આપણા ડીલર આવી ગયા. મુન્નાભાઈ, રોલી. तो काम की बात करेंगे हाँ तो रोबिन ने आपको डील के बारे में समझाई दिया होगा. मेरे पास मेरा एक डीलर है, आपको रॉ मटेरियल उसके पास से ही लेना पड़ेगा. Okay, then I have to go. Deal is almost completed. Good luck. હાશ, હવે મને એકદમ સુકૂન મળે છે. રોબિન એનો ભાઈ રવિ એનો બદલો લેવા આવ્યો હતો. એને એવું હતું કે એ મને પાયમાલ કરી નાખશે અને એના ભાઈનો બદલો લેશે. પણ આખરે થયું શું, એને પણ એના ભાઈની જેમ મરવું જ પડ્યું ને. એને એવું લાગતું હતું કે એ મને પાયમાલ કરી જશે, પણ એને ખબર નથી કે એનો બાપ મેં છું. એના ભાઈ રવિને પણ એના જેમ જ વટ હતો, પણ એને પણ આખરે મરવું જ પડ્યું ને. હવે બંનેને મારીને મને એકદમ સુકૂન મળે છે. પણ મને ખબર ના પડી કે તમે રવિને માર્યો શું કહું. એ રવિ એ મારા ફેક્ટરી બનવાના અધૂરા સપના વચ્ચે દખલ અંદાજી કરતો હતો. તને ખબર છે મારું અધૂરું સપનું પૂરું થવા જઈ રહ્યું, અને પૂરું કરવા માટે હું કંઈ પણ કરીશ. હા, એ તો છે જ. તમારું સપનું એ મારું સપનું. ભાઈ, તમારી ફેક્ટરી બને છે તઈ એક વ્યક્તિની જમીન બીચમાં આવે છે તો આપવાની ના પાડે. એને પ્રેમથી સમજાય પહેલા. જો ના માને તો પછી મારી સામે એને લાય. આ મારું સપનું છે, એ પૂરું કરવા માટે હું કંઈ પણ કરીશ. જે વચ્ચે આવ્યો તો એનું પણ પત્તું કપાશે. સર, આ તમારી મદદ આવ્યો છે અને તમારી મદદની ઘણી જરૂર છે. સર, જે મેં કેસ લઈને આવ્યો છું એ કેસ બધાએ લડવાની ના પાડી છે. હવે તમે પણ નહીં લડો તો કશું વાંધો નહીં. મેં અત્યાર સુધી સાચા લોકોનો સાથ આપ્યો છે અને અત્યાર સુધી એવું બન્યું નથી કે મેં જે કેસ લીધો હોય અને હાર્યો હોય. કોનો કેસ એવો છે કે હું ના લડી શકું? મુન્નાભાઈ મારા ઘરે આવ્યા હતા.
મેં તને તારી મોં માગી કિંમત તો આપવા રેડી છું. તને તારી જમીન આપવી જ પડશે. મારી જમીન છોડી દો. મારા જમીનને લીધે મારું ઘર ચાલે છે અને મારી જમીન મારી પાસે જ રહેવા દો. બિલ્લા, જમીનના કાગળ લાય. ચાલ હવે અહીંયા પ્રેમથી સહી કરી દે. મારી જમીન મારી પાસે જ રહેવા દો. એનાથી જ મારું ઘરનું ગુજારણ ચાલે છે. આ જમીન મેં નહીં આપું. એટલે તું પ્રેમથી તો નહીં માને એમ ને? ચાલ સહી કર, નહીં તો તને ખબર છે કે હું મારા વિરુદ્ધ જવાળાનું હું હાલત કરું છું. કર સહી. ચાલ સાઈન કર. તમે ચિંતા ના કરો. મેં અત્યાર સુધી જે પણ કેસ લીધા છે એ કેસ હું જીતો જ છું. તો તમે બેફિકર રહો. ભાઈ, તમારા વિરુદ્ધ કેસ નોંધાયો છે એક જણો, એમ? જેની તમે જમીન પડાવી લીધી હતી. એ વ્યક્તિએ તમારા વિરુદ્ધ કેસ નોંધાયો છે અને એ કેસ એવા વ્યક્તિ પાસે પહોંચ્યો છે કે આજ લગીને હાર્યો નથી. પણ વ્યક્તિ જ ના રહેતો. એટલે ખબર ના પડી. એટલે એમ કે જો એ ના માને તો પછી એને મરવું પડે. ઓળખાણ તો તને પડી ગઈ હશે હું કોણ છું. હા, કેમ નહીં? કામ મારું છે પણ કરવાનું તારે છે. મેં જે ઇનલીગલ જમીન પર કબજો કરીને બેઠો છું એનો કેસ તારી પાસે, અને હવે તારે એ વ્યક્તિ પાસેથી કેસ પાછો લેવાનો છે. તું એ કેસ પાછો લઈશ તો હું તને મોં વાગી પીવા. એટલે તું કેસ પાછો લેવડાવ્યો છે? તે કેવી રીતે વિચાર લીધું કે હું કેસ પાછો લઈશ? હું અત્યાર સુધી ન્યાય માટે લડ્યો છું. તો આગળ પણ હું ન્યાય માટે લડીશ ને એ કેસ હું જીતીશ જ. બસ તો પછી તારે મરવું પડશે. જોયું, મારી વચ્ચે જે બી આવે ને એનો આવો જ હાલ થાય. તો કઈ આવી હતી રવિની સ્ટોરી. હવે રવિ પણ ગયો, રવિનો ભાઈબંધ રોબિન પણ ગયો. હવે મારી 100 કરોડની ડીલ કમ્પ્લીટ થશે. હવે હું 100 કરોડનો એકલો માલિક બનીશ. વેલકમ વેલકમ વેલકમ. તો આપણા બે વચ્ચે જે 100 કરોડની ડીલ થઈ હતી તેમ માલ રેડી થઈ ચૂક્યો છે. તમે જેમ મને કીધું હતું તેમ મેં રો મટીરિયલ પણ એ વ્યક્તિ પાસેથી જ લીધું છે. એટલે તમે જેમ કીધું હતું મને બધું એવી રીતના જ થઈ ગયું. पर जिसकी वजह से हमारी मुलाकात हुई थी उसको तो आने दो. કોણ? રોબિન? हाँ,
શું લાગ્યું? તું મને મારી નાખ્યો એટલે ખેલ ખતમ? તું વિચારતો હોઈશ કે હું ફરી જીવતો થઈને કઈ નથી આવે, તો તને કહી દઉં કે તારા મગજ પરની વસ્તુ છે કે હું ફરી જીવતો કઈ રીતે થયો. પણ તને તો બિલ્લાએ મારી આંખોની સામે માર્યો હતો. હા મારેલો, પણ નકલી ગોળી. રોબિનભાઈ, વધારે વાગ્યું તો નથી ને? નકલી ગોળી છે એટલે તમને થોડા એમ દુખશે તો ખરું જ. તમે ચિંતા ના કરશો, મારા માણસો તમને સારી રીતે ઘર પહોંચાડી દેશે. અને હવે જે બધું કામ છે એ બધું મારું જ છે. બિલ્લાને ખબર હતી કે 50% એ પાર્ટનરશિપ છે તારામાં, એ તને ગમતું નહોતું. રોબિનને બિલ્લો ઠેકાણે લગાવે છે, એના પછી બિલ્લાને પણ મરવાનું છે. કારણ કે મારી પ્રોપર્ટીમાં હું એકલો જ ભાગીદાર બનવા માંગુ છું. એ 50% નો ભાગીદાર છે એ મને જરા પણ ગમતું નથી, એટલે મારે એને પણ મારવાનું છે. એટલે એને વિચાર લીધું કે કોની સાઈડ છે. અને રહી વાત ગોલ્ડીની, તો ગોલ્ડીને મેં જ કીધું હતું કે તને બધી મારા વિશે બધી વાતો કહે, એટલે તને દરેક વખત એવું લાગે કે તું મારા કરતા 2 કદમ આગળ છે. આ એ વ્યક્તિ છે જેની મને દરેક વ્યક્તિ વિશે માહિતી આપી, અને તું એ જે રો મટીરિયલનો ઓર્ડર આપ્યો હતો એ વ્યક્તિ પણ મારો જ હતો. અને પૈસાની લાલચમાં 50 કરોડનો એક્સ્ટ્રા રો મટીરિયલનો ઓર્ડર આપી દીધો. જે વ્યક્તિ પાસે તું ડીલ કરવા માટે આવ્યો છે એ વ્યક્તિ વિશે નહીં જાણે? એ વ્યક્તિ પણ મારો જ માણસ છે. તને યાદ હોય તો સ્ટાર્ટિંગમાં મેં જે 25 કરોડ એ વ્યક્તિ પાસે મંગાવેલા, એ જ વ્યક્તિ છે રોલી. જે 25 કરોડથી મેં આખી તારી સાથે ગેમ રમ્યો અને તને ખબર પણ ના પડી. એટલે શું કહેતો હતો તું? આ ગેમ તારા હિસાબથી ચાલે છે. તને શું લાગ્યું આ ગેમનો સૌથી મોટો ખેલાડી તું છે? આ ગેમનો સૌથી મોટો ખેલાડી હું છું. તને શું લાગે ગેમ તારા હિસાબથી રમાતી હતી? પણ ગેમ મારા હિસાબથી રમાતી હતી. તને દરેક વખત એવું લાગે કે તું મારા કરતા 2 કદમ આગળ છે, એટલે ગોલ્ડી અને મારા વિશે બધું કહેતો રહ્યો. એ ગેમનો હું સૌથી મોટો ખેલાડી છું. આ ગેમનો એકો જ હું છું. તને લાગતું હતું કે ગેમ તારા હિસાબથી રમાતી હતી, પણ ગેમ તને હું મારા હિસાબથી રમાડતો હતો, અને તને ખબર પણ ના પડી. તારા ભાઈ જેવો ભાઈ પણ તારી સાથે નથી રહ્યો. શું લાગતું હતું તને કે તારા જે વ્યક્તિઓ છે એ બધા તારા છે? એ દરેક વ્યક્તિ આજે મારી સાથે ઉભા છે. જે વ્યક્તિ સાથે તું એ ડીલ કરી એ વ્યક્તિ પણ મારો. તારો જે ભાઈ છે એ પણ મારો. તારો જે બિઝનેસ સંભાળતો હતો ગોલ્ડી, એ વ્યક્તિ પણ મારો. તું જેની પાસેથી રો મટીરિયલ લીધું એ વ્યક્તિ પણ મારો. એટલે શું લાગતું હતું તને આ ગેમ તારા હિસાબથી રમાતી હતી? આ ગેમનો હું સૌથી મોટો એકો છું અને એકો જ રહીશ. બસ તો પછી હવે તારો ખેલ ખતમ. હજી તારો ઘમંડ ઉતર્યો નથી એમ ને? તારી જે પિસ્ટોલ છે ને એ ખાલી છે. તારા 2 માણસો જે છે
એ પણ હવે તારો નથી હવે. વાહ વિલા, મારા વતીનું કામ તે કરી નાખ્યું. સાવાસ.